उदाहरण नंबर 5, नीचे आपेल माहिती पर थी ई कंपनी में कामगिरी गुणोत्तर की गणतरी करवानी छे। 1 થી 4 उदाहरण आपणे जे अभ्यास कर्यो એમાં આપણે કાચા નફાનો ગુણોત્તર શોધતા હતા, હવે આપણે શોધવાનો છે કામગીરી ગુણોત્તર। ફરીથી યાદ રાખજો, કામગીરી નફાનો ગુણોત્તર અલગ અને કામગીરી ગુણોત્તર પણ અલગ। તો આપણે અહીંયા શોધવાનો છે કામગીરી ગુણોત્તર। તો સૂત્ર કામગીરી ગુણોત્તર બરાબર વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા। આખાના છેદમાં ચોખ્ખું વેચાણ સૂત્રને ગુણ્યાશો। અહીંયા આપણી પાસે અલગ અલગ વર્ષ નથી આપ્યા, બીજું માહિતી કાંઈ શોધવાની નથી। આપણે કોની કોની જરૂર છે? તો કે વેચેલ માલની પડતર અને કામગીરી ખર્ચા, તો એ બંને આપણને ક્રમમાં આપી દીધા છે। વેચેલ માલની પડતર આપણી પાસે છે 480,000 પ્લસ કામગીરી ખર્ચા છે આપણી પાસે 1,20,000। આખાના છેદમાં ચોખ્ખું વેચાણ 8,00,000। જો દાખલામાં વેચાણ પરત આપેલું હોય તો વેચાણમાંથી બાદ થાય, અહીંયા ક્યાંય વેચાણ પરત નથી, એટલે જે વેચાણ છે એ જ આપણી માટે ચોખ્ખું વેચાણ કહેવાય। આખા સૂત્રને ગુણ્યા 100। હવે 480,000 પ્લસ 1,20,000 તો ટોટલ થયો 6,00,000। છેદમાં આપણી પાસે છે 8,00,000, સૂત્રને ગુણ્યા 100। 6,00,000 ભાગ્યા 8,00,000 ગુણ્યા 100 કરતા આપણને મળશે 75%। તો આ થઈ ગયો ઉદાહરણ 5, કામગીરી ગુણોત્તર। ફરીથી કામગીરી નફાનો ગુણોત્તર નથી, કામગીરી ગુણોત્તર છે। વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા નાણાકીય ખર્ચા ભૂલ કરવા માટે આપ્યા છે, લેવાના નથી। 6,00,000 ભાગ્યા ચોખ્ખું વેચાણ 8,00,000 તો મળ્યા આપણને 75%। ઉદાહરણ નંબર 6 માં આપણને કામગીરી ગુણોત્તર શોધવાનું કીધું છે। કામગીરી ગુણોત્તરનું સૂત્ર આપણને પહેલાં યાદ રહેવું જોઈએ, તો આપણને ખ્યાલ આવશે કે રકમમાં કેટલી માહિતી આપી છે અને કઈ રકમ ઘટે છે, શું આપણે શોધવાનું છે। તો કામગીરી ગુણોત્તરનું સૂત્ર છે કામગીરી ગુણોત્તર બરાબર વેચેલ માલની પડતર। તો વેચેલ માલની પડતર બંને વર્ષમાં આપણને આપી દીધી છે એટલે આપણે શોધવાની નથી, પ્લસ કામગીરી ખર્ચા। તો કામગીરી ખર્ચા જેવું આપણને કોઈ આપ્યું નથી, છેદમાં ચોખ્ખું વેચાણ તો પરત આપ્યું હોત તો આપણે બાદ કરવું પડે, પણ વેચાણ પરત ક્યાંય છે ને એટલે આપણી માટે આ ચોખ્ખું વેચાણ છે। તો વેચેલ માલની પડતર આપી દીધી છે, શું ઘટે છે? તો કે ભાઈ કામગીરી ખર્ચા ઘટે છે। તો સૌથી પહેલું કામ ગણતરીમાં કામગીરી ખર્ચા મેળવવા પડશે। કામગીરી ખર્ચા બરાબર સૂત્ર આપણું વહીવટી ખર્ચા પ્લસ વેચાણ ખર્ચા પ્લસ ઘસારો। ચાલો 2 વર્ષ આપ્યા છે, તો પહેલાં લેશું આપણે 2016। 2016માં વહીવટી ખર્ચા છે પહેલાં તો 1,00,000 પ્લસ વેચાણ ખર્ચા છે 2,50,000 પ્લસ ઘસારો છે 1,00,000। સરવાળો કરતા 1 ને 1 2, 2 ને 2 4 તો આપણને મળશે 4,50,000। આ મળ્યા 2016ના કામગીરી ખર્ચા। એવી જ રીતે 2017માં વહીવટી ખર્ચા આપણે જોવાના છે 1,50,000
प्लस अपनी पास वेचाण खर्चा छे 3 लाख प्लस अपनी पास घसारो छे 1 लाख तो 3, 4, 5 टोटल थशे अपनी पास 5,50,000। आ मळी गया 2016 અને 2017 ના કામગીરી ખર્ચા। હવે આપણે એનું સૂત્ર મેળવવાનું છે। સૂત્ર કામગીરી ગુણોત્તર બરાબર વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા આખાના છેદમાં ચોખ્ખું વેચાણ સૂત્રને ગુણ્યા 100। ફરીથી કામગીરી ગુણોત્તર બરાબર વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા આખાના છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100। પાછા આપણી પાસે બે અલગ અલગ વર્ષ છે, તો 2016માં વેચેલ માલની પડતર છે 7,50,000 પ્લસ કામગીરી ખર્ચા આપણે મેળવા 4,50,000। આખાના છેદમાં ચોખ્ખું વેચાણ છે 15 લાખ। સૂત્રને ગુણ્યા 100। આપણે શું કરવાનું છે? આ બંનેનો સરવાળો, તો બંનેનો ટોટલ 7 ને 4, 11 ને 1 થશે 12 લાખ, છેદમાં 15 લાખ, સૂત્રને ગુણ્યા 100। 12 લાખ ભાગ્યા 15 લાખ તો આપણને જવાબ મળશે 80%। આ મળી ગયો આપણને 2016નો કામગીરી ગુણોત્તર। ચાલો એવી જ રીતે 2017 બરાબર વેચેલ માલની પડતર 17માં છે 9 લાખ પ્લસ 17ના કામગીરી ખર્ચા છે 5,50,000 આખાના છેદમાં ચોખ્ખું વેચાણ આપણી પાસે છે 20 લાખ સૂત્રને ગુણ્યા 100। અંશનો સરવાળો કરીએ, 9 ને 5, 14 તો ઉપર થશે આપણી પાસે 14,50,000 છેદમાં આપણી પાસે છે 20 લાખ સૂત્રને ગુણ્યા 100। ભાગાકાર કરીએ તો આપણને મળશે 72.5%। તો ફરીથી સૌથી પહેલાં શું શોધવું છે એ નક્કી કરો। તો કે ભાઈ આપણે શોધવો છે કામગીરી ગુણોત્તર। કામગીરી ગુણોત્તરનું પહેલાં સૂત્ર તમે નક્કી કરી લો, વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા આખાના છેદમાં ચોખ્ખું વેચાણ આખા સૂત્રને ગુણ્યા 100। તો આપણી પાસે કઈ કઈ માહિતી છે અને કઈ કઈ ઘટે છે? તો કે ભાઈ વેચેલ માલની પડતર બંને વર્ષની મારી પાસે છે એટલે શોધવાની નથી, કામગીરી ખર્ચા આપણી પાસે ક્યાંય નથી, તો પહેલું કામ ગણતરીમાં આપણે કામગીરી ખર્ચા શોધવા પડે। સૂત્ર વહીવટી ખર્ચા પ્લસ વેચાણ ખર્ચા પ્લસ ઘસારો, ત્રણેય આપણને ક્રમમાં આપી દીધા છે 2016 અને 2017ના। તો 16ના વહીવટી, સોરી 2016માં કામગીરી ખર્ચા થયા 4,50,000, એવી રીતે 2017માં થયા 5,50,000। જે રકમ ઘટતી હતી આપણને મળી ગઈ, હવે આપણે સૂત્ર મૂકીને કિંમત મૂકી દો, 2016માં 80% કામગીરી ગુણોત્તર અને 2017માં 72.5%। ઉદાહરણ નંબર 7, નીચે આપેલ વિગતોના આધારે એસ લિમિટેડના કામગીરી ગુણોત્તરની ગણતરી કરો। પાછું આપણને કામગીરી ગુણોત્તર શોધવાનું કીધું છે। કામગીરી ગુણોત્તરનું સૂત્ર વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા આખાના છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100। તો આપણે વેચેલ માલની પડતરની જરૂર પડશે, આપણને આપી દીધી છે, વર્ષ બે અલગ અલગ આપ્યા નથી એટલે એક જ વાર આપણે ગણતરી કરવાની છે। કામગીરી ખર્ચા,
तो कामगिरी खर्चा आपने आप्या नथी, तो सौथी पहलू काम आपणे कामगिरी खर्चा शोधवा पड़शे। तो गणतरी करवानी छे कामगिरी खर्चा बराबर आपणुं सूत्र शुं थशे, वहीवटी खर्चा प्लस वेचाण खर्चा प्लस घसारो। हवे वहीवटी खर्चा आपणने बे रीते आप्या छे, पगारे वहीवटी खर्चमां आवे અને અન્ય વહીવટી ખર્ચ આવે। આ બંને વહીવટી ખર્ચામાં આવે। વેચાણ ખર્ચ આપ્યા છે, ઘસારો આપ્યો નથી, તો આપણે ત્રણ વસ્તુ લખવાની છે, પગાર પ્લસ અન્ય વહીવટી ખર્ચા અને પ્લસ આપણને આપ્યા છે વેચાણ ખર્ચા, घसारो आपने आप्यो नथी। त्रणेयनी किंमत मूकीए, पगार आपणे चूक्यो छे 1,20,000, प्लस अन्य वहीवटी खर्चा छे आपणी पासे 1,80,000, प्लस वेचाण खर्चा छे 1,50,000। त्रणेयनो सरवाळो करिए, 1,80 अने 1,20 આ થઈ ગયા આપણી પાસે 3,00,000 અને 1,50 બીજા, તો 3 ને 1 થશે 4,50,000। તો આપણી પાસે કામગીરી ખર્ચા નહોતા, તો આપણે ગણતરી કરી કામગીરી ખર્ચા મેળવા 4,50,000। હવે આપણી પાસે તમામ કિંમતો છે, તો સૂત્ર મૂકી દઈએ, કામગીરી ગુણોત્તર બરાબર વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા આખાના છેદમાં ચોખ્ખું વેચાણ આખા સૂત્રને ગુણ્યાશો। કિંમત મૂકીએ, બરાબર નીચે બરાબર કરી, વેચેલ માલની પડતર, વેચેલ માલની પડતર આપણને આપી દીધી છે 18,00,000, પ્લસ કામગીરી ખર્ચા આપણે મેળવા, તો કે 4,50,000। આખાના છેદમાં ચોખ્ખું વેચાણ આપણને પહેલું જ આપી દીધું છે 28,00,000, આખા સૂત્રને ગુણ્યાશો। અંશનો ટોટલ કરીએ આપણે, 18 ને 4 22, 22,50,000, છેદ આપણી પાસે છે જ 28,00,000, સૂત્રને ગુણ્યા 100, ભાગાકાર કરીએ, 22,50,000 ભાગ્યા 28,00,000, 80.36, અને જ્યાં જ્યાં સૂત્રમાં ગુણ્યા 100 આવે ત્યાં પાછળ આપણે જવાબમાં લગાડવાનું છે ટકા। તો ફરીથી આપણી પાસે સૂત્ર છે, વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા આખાના છેદમાં ચોખ્ખું વેચાણ આખા સૂત્રને ગુણ્યા 100। સૌથી પહેલું કામ તમને સૂત્ર યાદ આવવું જોઈએ, પછી નક્કી કરવાનું છે કે સૂત્રમાં જે કિંમતની જરૂર છે એમાંથી કઈ કિંમત છે અને કઈ કિંમત ઘટે છે। તો વેચેલ માલની પડતર આપણી પાસે તૈયાર છે 18,00,000, કામગીરી ખર્ચા આપણી પાસે નથી, તો સૌ પ્રથમ આપણે કામગીરી ખર્ચા મેળવા। સૂત્ર કંઈક આવું છે કામગીરી ખર્ચાનું, વહીવટી ખર્ચા પ્લસ વેચાણ ખર્ચા પ્લસ ઘસારો। ઘસારો આપણને ક્યાંય આપ્યો નથી, વેચાણ ખર્ચા આપણને આપી દીધા, પણ વહીવટીમાં આપણને 2 આપ્યા છે, તો એ પણ આપણને યાદ રહેવું જોઈએ કે ભાઈ પગાર છે એ વહીવટી ખર્ચમાં આવે, સાથે અન્ય વહીવટી ખર્ચા પણ આપી દીધા છે। તો સૌ પ્રથમ વહીવટી કામગીરી ખર્ચા મેળવા, પછી આપણે સૂત્રમાં કિંમત મૂકતા આપણને કામગીરી ગુણોત્તર મળ્યો 80.36%। ઉદાહરણ નંબર 8, નીચે આપેલ વિગતોના આધારે એચ લિમિટેડના કામગીરી નફાના ગુણોત્તરની ગણતરી કરવાની કીધું છે। અત્યાર સુધી આપણી પાસે કામગીરી ગુણોત્તર દાખલા હતા, હવેનું ઉદાહરણ છે કામગીરી નફાનો ગુણોત્તર છે।
तो सौथी पहलू काम आपने कामगिरी नफाना गुणोत्तरनुं सूत्र आवडवुं जोईए। कामगिरी नफानो गुणोत्तर बराबर सूत्र कामगिरी नफो छेदमां वेचाण अथवा तो चोखू वेचाण सूत्रने गुण्यासो। हवे आपणी पासे कई कई माहिती छे अने कई कई माहिती नथी। कामगिरी नफो तो कामगिरी नफो आपणी पासे क्यां छे ने छेदमां वेचाण, वेचाण आपणी पासे छे 750,000। तो घटे छे शुं? अंशनी माहिती घटे छे आपणी पासे, कामगिरी नफो नथी। હવે કામગીરી નફાનું સૂત્ર તમને ખ્યાલ રહેવું જોઈએ। કામગીરી નફો ક્યાંથી મળે? તો કામગીરી નફો બરાબર વેચાણ માઇનસ વેચેલ કામગીરી પડતર। વેચાણમાંથી કામગીરી પડતર બાદ હવે કામગીરી પડતર આપી નથી, તો સૌથી પહેલું કામ આપણી પાસે ઘટે છે કામગીરી પડતર। तो कामगिरी पड़तर नो सूत्र वेचेल मालनी पड़तर प्लस कामगिरी खर्चा। किंमत मूकिए, आपने वेचेल मालनी पड़तर आपी दीधी छे 3,00,000 प्लस कामगिरी खर्चा आपणी पासे छे 1,50,000। તો કામગીરી પડતર મળી આપણને 4,50,000। આ કામગીરી પડતર મળી, હવે આપણે એને વેચાણમાંથી બાદ કરીએ તો આપણને મળશે કામગીરી નફો। તો સૂત્ર કામગીરી નફો બરાબર વેચાણ માઇનસ કામગીરી પડતર। આપણી પાસે વેચાણ છે 750,000 માઇનસ કામગીરી પડતર મળી આપણને 4,50,000। તો 750માંથી 4,50 બાદ કરીએ આપણી પાસે નફો વધ્યો 3,00,000। સૂત્રમાં કિંમત મૂકી દઈએ, કામગીરી નફો મળ્યો આપણને 3,00,000 છેદમાં 750,000 ગુણ્યા 100, તો મને મળ્યા 40%। ફરીથી સૌથી પહેલું કામ શું શોધવાનું છે નક્કી કરો, તો કે ભાઈ કામગીરી નફાનો ગુણોત્તર, એનું સૂત્ર યાદ કરો। કામગીરી નફાનો ગુણોત્તર બરાબર કામગીરી નફો છેદમાં વેચાણ અથવા ચોખ્ખું વેચાણ આખા સૂત્રને ગુણ્યા 100। હવે વેચાણ છેદ આપી દીધો છે, કામગીરી નફો નથી આપ્યો, તો નક્કી કરો કામગીરી નફો મળે ક્યાંથી। વેચાણમાંથી કામગીરી પડતર બાદ કરવાની, વેચાણ આપી દીધું છે પણ કામગીરી પડતર નથી આપી, તો કામગીરી નફા માટે પહેલું કામ કામગીરી પડતર શોધવી પડે। હવે એનું સૂત્ર યાદ રાખવું પડે, કામગીરી પડતર ક્યાંથી મળે, તો કે વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા બંનેનો સરવાળો। કામગીરી પડતર મળ્યા પછી વેચાણમાંથી બાદ કરતા આપણને કામગીરી નફો મળશે, તો માત્ર અંશ નથી આપ્યો, એની માટે આપણે બે ગણતરી કરવી પડી। કામગીરી નફો 3,00,000 છેદમાં વેચાણ 750,000 ગુણ્યા 100, તો આપણને મળ્યા 40%। ઉદાહરણ નંબર 9, કામગીરી નફાના ગુણોત્તરની ગણતરી કરવાની કીધી છે। રકમમાં આપણને આટલી બધી માહિતી આપેલી છે અલગ અલગ, ક્યાંય કામગીરી નફો આપણને નથી આપ્યો। હવે કામગીરી નફાનું સૂત્ર આપણું શું છે? કામગીરી નફો છેદમાં ચોખ્ખું વેચાણ આખા સૂત્રને ગુણ્યાસો। કામગીરી નફો ક્યાંય આપ્યો નથી, કામગીરી નફો ક્યાંથી મળે યાદ કરો, વેચાણ માઇનસ કામગીરી પડતર, તો આપણને કામગીરી પડતર પણ નથી આપી। તો કામગીરી પડતર ક્યાંથી મળે, તો કે વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા।
तो वेचेल मालनी पड़तर नहीं आपी, कामगिरी खर्चा नहीं आपा, एक माहिती तैयार नहीं, तो केटली माहिती आपणे शोधवी पड़शे। सौथी पहला वेचेल मालनी पड़तर शोधवानी, कामगिरी खर्चा शोधशू, बन्ने भेगा करीए एटले कामगिरी पड़तर मळे, वेचाणमांथी कामगिरी पड़तर बात करीए एटले कामगिरी नफो मळे, अने पछी आपणने सूत्रमां किंमत टोटल पांच गणतरी आपणे करवानी छे। तो सौथी पहेलुं काम आपणे जरूर छे वेचेल मालनी पड़तर बराबर आपणुं शरूआतनुं सूत्र, शरूनो स्टॉक प्लस खरीदी प्लस खरीदीना खर्चा माइनस आखर स्टॉक, जे आपणे शरूआतमां मूळ सूत्र शीखी गया, हवे किंमत मूकीए, बराबर करीन शरूनो स्टॉक आपणी पासे छे 60,000 प्लस खरीदी आपणी पासे छे 5,00,000 प्लस खरीदीना खर्चा तैयार छे आपणी पासे 20,000 माइनस आखर स्टॉक, तो आखर स्टॉक आपणी पासे छेल्ले छे 70,000। चलो 5,60,000 ने 5,80,000 5,80માંથી 70 બાદ કરીએ તો આપણને મળ્યા 5,10,000। આ પહેલી ગણતરી મળી આપણને વેચેલ માલની પડતર। હવે આપણે જરૂર છે કામગીરી ખર્ચાની, તો કામગીરી ખર્ચા બરાબર સૂત્ર, વહીવટી ખર્ચા પ્લસ વેચાણ ખર્ચા પ્લસ ઘસારો। તો જુઓ તો વહીવટી ખર્ચા આપણને ક્યાંય આપ્યા છે? નહીં, પણ વહીવટી ખર્ચામાં આપણને આપી દીધા છે ઓફિસ ખર્ચા, તો ઓફિસ ખર્ચા પ્લસ વેચાણ ખર્ચા, તો આપણને ક્યાંય વેચાણ ખર્ચા આપ્યા નથી, પ્લસ ઘસારો, તો ઘસારો આપણને આપી દીધો છે। અહીંયા જ આપણે કિંમત મૂકતા જઈએ છીએ, ઓફિસ ખર્ચા આપણને આપ્યા છે 50,000 પ્લસ ઘસારો આપણને આપ્યો છે 40,000, તો આપણને મળ્યા કામગીરી ખર્ચા 90,000। હવે આપણે જરૂર છે કામગીરી પડતરની, તો પછીની ગણતરી કરીએ, કામગીરી પડતર બરાબર સૂત્ર, વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા, કિંમત મૂકીએ, વેચેલ માલની પડતર આપણે પહેલી જ મેળવી 5,10,000 પ્લસ કામગીરી ખર્ચા આપણે મેળવા 90,000, તો આપણને મળ્યા ટોટલ કામગીરી પડતર 6,00,000। ચાલો હવે આપણને મળશે કામગીરી નફો, તો પછીનું સૂત્ર કામગીરી નફો બરાબર ચોખ્ખું વેચાણ માઇનસ કામગીરી પડતર। હવે ચોખ્ખું વેચાણ એટલે આપણે યાદ રાખવાનું છે વેચાણમાંથી વેચાણ પરત હોય તો બાદ કરવાનું, તો આપણી પાસે વેચાણ છે 8,00,000, વેચાણ પરત 30,000, 8,00,000માંથી 30,000 બાદ કરીએ તો ચોખ્ખું વેચાણ 7,70,000 માઇનસ કામગીરી પડતર આપણને મળી 6,00,000। 7,70માંથી 6,00,000 બાદ કરીએ તો આપણી પાસે વધશે 1,70,000। આ મળ્યો આપણને કામગીરી નફો। હવે આપણે એનું સૂત્ર મૂકશું, કામગીરી નફાનો ગુણોત્તર બરાબર સૂત્ર,
કામગીરી નફો છેદમાં ચોખ્ખું વેચાણ આખા સૂત્રને ગુણ્યા સો, તો કામગીરી નફો આપણને મળ્યો 1,70,000 છેદમાં ચોખ્ખું વેચાણ આપણી પાસે છે 7,70,000 સૂત્રને ગુણ્યા સો. 1,70,000 ભાગ્યા આપણે કરશું 7,70,000 તો આપણને કામગીરી નફાનો ગુણોત્તર મળશે. ફરીથી એકવાર આખું સૂત્ર જોઈ લઈએ. આપણે જરૂર છે કામગીરી નફાના ગુણોત્તરની, એની માટે સૂત્ર થાય કામગીરી નફો છેદમાં ચોખ્ખું વેચાણ સૂત્રને ગુણ્યા સો. હવે આપણી પાસે ક્યાંય કામગીરી નફો છે જ નહીં, તો કામગીરી નફો મળે ક્યાંથી? આપણે ગણતરી શરૂઆતથી કરવાની છે, પણ યાદ આ રીતે રાખવાનો છે કે ભાઈ ચોખ્ખું વેચાણ માઇનસ કામગીરી પડતર બંનેમાંથી એકઈ નથી આપ્યા. ચોખ્ખું વેચાણય નથી આપ્યું, કામગીરી પડતર પણ નથી આપી, તો ચોખ્ખું વેચાણ ક્યાંથી મળે? વેચાણમાંથી. વેચાણ પરત બાદ કરીએ, 8,00,000માંથી 30,000 બાદ કર્યા, વધ્યા 7,70,000. હવે કામગીરી પડતર ક્યાંથી મળે? તો કામગીરી પડતર બરાબર વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા, એ બંનેમાંથી પણ એકઈ નથી આપ્યું આપણને. તો સૌથી પહેલું કામ આપણે વેચેલ માલની પડતર, શરૂનો સ્ટોક પ્લસ ખરીદી, પ્લસ ખરીદીના ખર્ચા માઇનસ આખર સ્ટોક, આપણને મળ્યા 5,10,000. હજી જરૂર છે કામગીરી ખર્ચાની, વહીવટી ખર્ચા, વેચાણ ખર્ચા અને ઘસારો. પણ આપણને અહીંયા બે જ આપ્યા છે, ઓફિસ ખર્ચ અને ઘસારો. વહીવટીની જગ્યાએ ઓફિસ આપ્યા, વેચાણ ખર્ચ આપ્યા નથી, ઘસારો આપી દીધો. ટોટલ થયો 90,000. વેચેલ માલની પડતર પ્લસ કામગીરી ખર્ચા, ટોટલ 6,00,000 મળ્યો આપણને કામગીરી પડતર. વેચાણમાંથી કામગીરી પડતર બાદ કરતાં આપણને મળ્યો કામગીરી નફો. તો એક કામગીરી નફો મેળવવા માટે આપણે આટલી બધી ગણતરી કરી, અને ચોખ્ખા વેચાણની તો હજી આપણે ગણતરી કરી જ નથી. વેચાણમાંથી વેચાણ પરત બાદ કરવાનું જો તમારે ગણતરીમાં દર્શાવવું છે, તો સૂત્ર શું થશે? ચોખ્ખું વેચાણ બરાબર વેચાણ માઇનસ વેચાણ પરત. તો આપણી પાસે વેચાણ કંઈક 8,00,000 છે, માઇનસ પરત 30,000 છે, તો ચોખ્ખું વેચાણ આપણને મળશે 7,70,000. તો એક સૂત્ર માટે આપણે આટલી ગણતરી કરવી પડી. તો આ થઈ ગયું આપણું ઉદાહરણ નંબર 9. ઉદાહરણ નંબર 10. ઉદાહરણ 9ની રકમ ઉપરથી આપણને ચોખ્ખા નફાનો ગુણોત્તર શોધવાનો કીધો છે. તો ઉદાહરણ 9 ગણો કે ઉદાહરણ 10ની રકમ આપણી પાસે છે. ચોખ્ખો નફાનો ગુણોત્તર બરાબર વેરા પછીનો ચોખ્ખો નફો છેદમાં ચોખ્ખું વેચાણ સૂત્રને ગુણ્યા સો. તો આપણને તો વેરા પછીનો કે વેરા પહેલાંનો એકય ચોખ્ખો નફો આપ્યો જ નથી. તો સૌથી પહેલું કામ આપણે ચોખ્ખા નફાની જરૂર પડે, શોધવો પડે. તો ચોખ્ખો નફો ક્યાંથી મળે? વેચાણમાં આવકો પ્લસ કરવાની અને તમામ પ્રકારના ખર્ચા બાદ કરી છેલ્લે કરવેરા પણ આપણે બાદ કરીએ તો આપણને ચોખ્ખો નફો મળે. એ વેરા પછીનો મળે, વેરા બાદ કર્યા પછીનો. તો સૌ પ્રથમ આપણે તમામ ખર્ચાની ગણતરી કરવી પડશે, જે ઉદાહરણ 9માં શીખી ગયા. વેચેલ માલની પડતર મેળવી લઈએ, કામગીરી ખર્ચા મેળવી લઈએ, એ સિવાયના બાકીના ખર્ચા, અકસ્માતથી નુકસાન છે, વ્યાજ ચૂકવ્યું છે, આ બધા ખર્ચા બાદ કર્યા પછી આપણે કરવેરા 30% બાદ કરીએ પછી જે નફો મળે એને આપણે કહેશું વેરા પછીનો ચોખ્ખો નફો. તો હવે આપણે સૌ પ્રથમ મેળવશું વેચેલ માલની પડતર. તો સૂત્ર આપણને ખ્યાલ છે, વેચેલ માલની પડતર બરાબર
શરૂનો સ્ટોક પ્લસ ખરીદીના ખર્ચા માઇનસ આખર સ્ટોક કિંમત મૂકતા જઈએ, આપણી પાસે શરૂનો સ્ટોક છે 60,000 પ્લસ ખરીદી છે 5,00,000 પ્લસ ખરીદીના ખર્ચા છે 20,000 માઇનસ આપણી પાસે આખર સ્ટોક છે 70,000 તો 5,60,000 ને 20,80 5,80માંથી 70 બાદ કરતા આપણને વેચેલ માલની પડતર મળી 5,10,000 હવે આપણે મેળવી લઈએ કામગીરી ખર્ચા બરાબર વહીવટી ખર્ચા પ્લસ વેચાણ ખર્ચા પ્લસ ઘસારો. વેચાણ ખર્ચા ક્યાંય આપ્યા નથી, વહીવટીની જગ્યાએ આપણને આપ્યા છે ઓફિસ ખર્ચા. તો ઓફિસ ખર્ચા અને પ્લસ આપણને આપ્યો છે ઘસારો. ચલો અહીંની કિંમત આપણે મૂકીએ છીએ. ઓફિસ ખર્ચા આપણને આપ્યા છે 50,000 પ્લસ ઘસારો આપણને આપ્યો છે 40,000 તો આપણને મળ્યા ટોટલ 90,000 કામગીરી ખર્ચા. હવે કઈ કઈ માહિતી આવી ગઈ આપણે ટીક કરતા જઈએ એટલે વેચાણમાંથી બાદ કરવાનો ખ્યાલ આવે. શરૂનો સ્ટોક આવી ગયો, ખરીદીના ખર્ચા, ઓફિસ ખર્ચા અહીંયા લઈ લીધા, ઘસારો પણ લઈ લીધો અને આખો સ્ટોક પણ આવી ગયો. હવે આપણે વેરા પહેલાનો નફો મેળવશું અથવા વેરા પછીનો નફો મેળવીએ. તો જો વેરા પછીનો નફો ડાયરેક્ટ મેળવવો છે તો વેરા પછીનો ચોખ્ખો નફો બરાબર વેચાણ માઇનસ વેચાણ પરત માઇનસ આપણે જે ખર્ચા મેળવ્યા, વેચેલ માલની પડતર માઇનસ આપણે મેળવ્યા કામગીરી ખર્ચા. હવે એ સિવાયના કયા કયા ખર્ચા બાકી રહ્યા, તો કે ભાઈ અહીંયા ટીક નથી થયું વ્યાજ ચૂકવ્યું, તો એ પણ આપણી માટે નાણાકીય ખર્ચ કહેવાય એટલે બાદ કરવાનું. વ્યાજ ચૂકવ્યું માઇનસ વ્યાજ ચૂકવ્યું આપણે લઈ લીધું, હવે કયું બાકી રહ્યું, ડિવિડન્ડ મળ્યું એ આ વખતે એ છેલ્લે પ્લસ કરશું, ઘસારો આવી ગયો નુકસાન બાકી છે લઈ લઈએ, અકસ્માતથી નુકસાન. હવે કરવેરા છેલ્લે બાદ કરશું, વેચાણ અને વેચાણ પરત પણ આવી ગયું, વેચાણ પણ આપણે શરૂઆતમાં આવી ગયું, હવે માત્ર એક જ બાકી રહ્યું છે ડિવિડન્ડ મળ્યું, તો આપણે ઉમેરવાનું છે પ્લસ ડિવિડન્ડ. આખું મેળવી લીધા પછી જે કાંઈ આવે એમાંથી આપણે બાદ કરવાના છે 30% કરવેરા. તો આ રીતે આપણને ચોખ્ખો નફો મળશે. કિંમત મૂકતા જઈએ વેચાણ, તો વેચાણ આપણને આપી દીધું છે 8,00,000. હવે બધી રકમ બાદ કરીએ, માઇનસ વેચાણ પરત છે 30,000 માઇનસ વેચેલ માલની પડતર આપણી પાસે છે 5,10,000 માઇનસ કામગીરી ખર્ચા આપણી પાસે છે 90,000 માઇનસ વ્યાજ ચૂકવ્યું આપણી પાસે છે 15,000 માઇનસ અકસ્માતથી નુકસાન છે 10,000 અને પ્લસ આપણી પાસે છે ડિવિડન્ડ મળ્યું છે આપણને 15,000. આ બધાનો આપણે સરવાળો પ્લસ માઇનસ કરશું અને જે વધે એમાંથી આપણે પછી બાદ કરશું 30% કરવેરા. તો
तमाम रकम प्लस माइनस करता आपने मल्या 1,60,000। आना आपने 30% करवाना छे। 8,00,000 मा सौथी पहला 15,000 प्लस कर दियो। 8,15,000 थया। हवे तमाम माइनस रकम आपने एमांथी बाद करशू तो आपने मल्यो वेरा पहलानो नफो चोखो 1,60,000। एमांथी 30% कर वेरा बाद करवाना। कोना 30%? 1,60,000 ना 30% 16,48,000। आ 48,000 कोना? तो के 30% करवेराना। तो 1,60,000 माथी 48,000 बाद करता मने मल्या 1,12,000। आ मळी गयो आपणो वेरा पछीनो नफो। तो जे जरूरती आपणने मळी गई। हवे आपणे सूत्र मूकी दईए। ચોખા નફાનો ગુણોત્તર બરાબર વેરા પછીનો ચોખ્ખો નફો આખાના છેદમાં ચોખ્ખું વેચાણ સૂત્રને ગુણ્યાશો તો બરાબર નીચે બરાબર વેરા પછીનો ચોખ્ખો નફો આપણી પાસે છે 1,12,000 છેદમાં ચોખ્ખું વેચાણ। ચોખ્ખું વેચાણ ક્યાંથી મળશે? વેચાણ 8,00,000માંથી વેચાણ પર 30,000 બાદ કરીએ તો આપણને મળે 7,70,000। સૂત્રને ગુણ્યાશો 1,12,000 ભાગ્યા 7,70,000 આપણને મળ્યા 14.55 અને ગુણ્યા 100 છે એટલે આપણે પાછળ લગાડ્યું 1%। તો સૌથી પહેલું કામ ચોખ્ખા નફાના ગુણોત્તર માટે આપણી પાસે વેરા પછીનો ચોખ્ખો નફો હોવો જોઈએ। આપણી પાસે વેરા પછીનો ચોખ્ખો નફો નથી તો ક્યાંથી મળે? તો કે વેચાણમાં આવક પ્લસ કરવાની અને તમામ પ્રકારના ખર્ચા બાદ કરવાના। તો એની માટે આપણે બે ખર્ચાની ગણતરી કરવી પડે, વેચેલ માલની પડતર અને કામગીરી ખર્ચા। વેચાણમાંથી વેચાણ પરત, વેચેલ માલની પડતર, કામગીરી ખર્ચા, એ સિવાયના વ્યાજ ચૂકવ્યું અને અકસ્માતથી નુકસાન, આ બે ખર્ચા બાકી હતા એ બાદ કર્યા અને જો કોઈ આવક હોય તો આપણે પ્લસ કરવાની છે એટલે આવક પ્લસ કરી। બધું પ્લસ માઇનસ કરતાં 1,60,000 વધ્યા, એ વેરા પહેલાંના કહેવાય। એમાંથી આપણે વેરો બાદ કરવો પડે એટલે આપણે 1,60,000માંથી 30% 48,000 કરવેરો બાદ કર્યો, આપણને મળ્યા 1,12,000। એ આપણી માટે કહેવાય વેરા પછીનો ચોખ્ખો નફો। અને ચોખ્ખું વેચાણ ક્યાંથી મળે આપણને ખ્યાલ છે, વેચાણમાંથી વેચાણ પરત બાદ 8,00,000માંથી 30,000 બાદ કરતા 7,70,000। તો આ થઈ ગયો આપણી માટે ચોખ્ખા નફાનો ગુણોત્તર।